ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હવે ચેપ્ટરનો આપણો લાસ્ટ ટોપિક મિત્રો પ્રસૂતિ અને દુગ્ધસ્ત્રાવ, પાર્ચ્યુરેશન એન્ડ લેક્ટેશન. બરાબર ને મિત્રો, આપણે જ્યારે ચેપ્ટરની શરૂઆત કરી, પ્રજનનતંત્રનો અભ્યાસ કર્યો, ફલનની ક્રિયા, બરાબર, ઓકે, અને ગર્ભ સ્થાપનની વાત કરી ગયા લાસ્ટ લેક્ચરની અંદર. હવે બાળ પ્રસવની ક્રિયાની વાત આવી ગઈ મિત્રો, પ્રસૂતિની ક્રિયાની વાત આવી ગઈ. હવે બાળકના જન્મની મિત્રો આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે બાળકનો જન્મ થઈ રહ્યો છે તો એના માટે ખાસ કેવી રીતની અંતઃસ્રાવોની અસર થતી હોય છે, બરાબર, તો એ ટોપિક સાથે સંકળાયેલો છે આજનો ટોપિક. બીજું મિત્રો, આપણે જાણીએ છીએ કે બાળક 9 મહિના અને અંતે એટલે લગભગ 280 દિવસ, બરાબર, ગર્ભ સ્થાપનથી લઈને 280 દિવસે એકચ્યુઅલી બાળક પરફેક્ટ એનો ગર્ભીય વિકાસ જે કહેવાય મિત્રો, ગર્ભાવધિ કાળ, ગેસ્ટ્રેશન પીરિયડ, એ પૂર્ણ કરતો હોય છે. અને બાળકના અંદરથી એવા અંતઃસ્ત્રાવોની અસર તળે એવી મુક્ત થતી હોય છે, પ્લેસેન્ટા એવા ઘટકો મુક્ત કરે છે કે જેના કારણે ગર્ભાશયની અંદર થોડા ઘણા સંકોચનની એક ક્રિયાની શરૂઆત થતી હોય છે અને એ રીતે આગળ પ્રોસેસ થઈ બાળ પ્રસવની ક્રિયા થાય છે. તો આપણે બાળ પ્રસવની ક્રિયાને સમજવી છે મિત્રો, બરાબર, તો એક આગળના જે ટોપિકની અંદર જે ફોટોગ્રાફ હતો એનો થોડો આપણે ઉપયોગ કરીએ. હવે જો મિત્રો, આ તો જસ્ટ એક સમજવા માટે કે ભાઈ બાળકનો સંપૂર્ણપણે હવે અહીંયા વિકાસ થઈ ગયો છે, બરાબર. હવે બાળકનો જ્યારે સંપૂર્ણ 9 મહિનાને અંતે વિકાસ થઈ જાય છે, બરાબર, હવે મિત્રો ગર્ભાશયની દિવાલના સંકોચન માટે ઓક્સિટોસિન નામનો અંતઃસ્ત્રાવ જે માતામાંથી, જે બાળક વિકાસ પામી રહ્યું છે એની માતામાંથી, એની પિચ્યુટરી ગ્રંથિમાંથી મુક્ત થાય છે. તો એ કેવી રીતે એને ખબર પડે કે બાળક હવે 9 મહિનાનો સંપૂર્ણ વિકાસ થઈ ગયો છે? તો એની પ્રોસેસમાં એવું હોય છે મિત્રો કે પ્લેસેન્ટા અને બાળક કે જેનો સંપૂર્ણ વિકાસ થઈ ગયો છે એ એવા સિગ્નલ મોકલે છે, સમજો મિત્રો, એવા સિગ્નલ મોકલે છે કે જેના કારણે ગર્ભાશયનું જે મધ્ય લેયર જે ખરું મિત્રો આપણે જાણીએ છીએ કે જે અરેખી સ્નાયુઓનું બનેલું છે એની અંદર મુવમેન્ટ, હલનચલન શરૂઆત થાય છે, મતલબ કે થોડી ઘણી સંકોચાવાની, માઇનોર માઇનોર મિત્રો, વધારે નહીં પણ માઇનોર સંકોચાવાની ક્રિયાની શરૂઆત થતી જોવા મળે છે, જેને મિત્રો ફિટલ ઇજેક્શન રિફ્લેક્સ કહે છે. શું કહે છે? ફિટલ ઇજેક્શન રિફ્લેક્સ, મતલબ કે ગર્ભ નિકાલની પરાવર્તી ક્રિયા, બરાબર. એટલે જે ફિટલ ઇજેક્શન રિફ્લેક્સ જે કીધું મિત્રો એ શું કહેવા માગે છે કે પ્લેસેન્ટા અને બાળક દ્વારા જે સિગ્નલ મોકલવામાં આવ્યા કે ભાઈ ઓકે બાળક હવે ગર્ભ નિકાલ માટે રેડી થઈ ગયું છે, બરાબર, ગ્રીવા પ્રદેશથી આગળ યુનિમાર્ગથી આગળ જવા તૈયાર છે, બરાબર, એનો હવે જન્મ થવો જરૂરી છે કારણ કે એનો સંપૂર્ણ વિકાસ પૂર્ણ થઈ ગયો છે. એટલે જે મધ્ય ગર્ભસ્તર કરવું, બરાબર, અરેખી સ્નાયુઓનું બનેલું એના થોડું ઘણું સંકોચનની એક શરૂઆત થાય છે કે એની અંદર મુવમેન્ટ ચાલુ થાય છે. હવે એ સિગ્નલ જે મુવમેન્ટ થયા ને મધ્ય ગર્ભસ્તરમાં એ સિગ્નલ ક્યાં પહોંચે છે? તો કે એ સિગ્નલ માતાની પિચ્યુટરી ગ્રંથિમાં પહોંચે છે અને માતાની પિચ્યુટરી ગ્રંથિમાંથી એક અંતઃસ્ત્રાવ મુક્ત કરાવે છે જે કયો છે મિત્રો? ઓક્સિટોસિન. અને ઓક્સિટોસિન અંતઃસ્ત્રાવ એ મુખ્ય આપણે એમ કહી શકીએ મધ્ય ગર્ભસ્તરના એકદમ સંકોચન માટે, એકદમ પાવરફુલ સંકોચન માટે એ જવાબદાર છે. એટલે એ વખતે સ્થિતિ કેવી થાય કે જે ગર્ભાશયનું જે વિસ્તાર ખરો ને એકદમ સાંકડો થઈ જશે કારણ કે એટલું અતિશય ખૂબ જ પ્રેશરયુક્ત સંકોચન થતું હોય છે જેના કારણે ગર્ભ ગ્રીવા અને યોનિમાર્ગ તરફ આગળ ધકેલાતો હોય છે, બરાબર. અને પ્રેશર ખરેખર ખૂબ વધારે હોય છે મિત્રો, નહીં તો બાળ પ્રસવ એમ સરળતાથી થઈ શકે નહીં, બરાબર. તો એને કેમ પ્રસવ પીડા ઉત્પન્ન થવી? તો એ સ્થિતિને મિત્રો એટલું એટલું સંકોચન હોય છે કે જેને પ્રસવ પીડા તરીકે ઓળખવામાં આવે છે, એમાં પીડા પણ ખૂબ વધારે હોય છે, બરાબર. અને આ પ્રોસેસ સતત ચાલતી રહે એટલે વારંવાર જે ગર્ભ નિકાલની જે પ્રોસેસ કરી મિત્રો, બરાબર, જે આપણે વાત કરી કે ભાઈ ફિટલ ઇજેક્શન, બરાબર, રિફ્લેક્સ, એ ક્રિયા વારંવાર થવાના કારણે વારંવાર પિચ્યુટરી ગ્રંથિ માતામાંથી ઓક્સિટોસિન અંતઃસ્ત્રાવ મુક્ત કર્યા કરશે અને સંકોચન વધારે ને વધારે પાવરફુલ પ્રેરાતું હોય છે. પેલી બાજુ રિલેક્સિન અંતઃસ્ત્રાવ ગ્રીવા અને યોનિમાર્ગના વિસ્તારને થોડો વિસ્તૃત પણ કરશે, બરાબર. અને એના આધારે મિત્રો બાળક શીર્ષના ભાગે, મિત્રો ખાસ ધ્યાન રાખજો, બાળક શીર્ષના ભાગે ગ્રીવાની તરફ આગળ ધકેલાતું હોય છે કારણ કે બાળકના પ્રસવની જે ક્રિયા ખરી મિત્રો એની અંદર બાળકનું શીર્ષ જ પહેલું બહાર આવે છે. એનું રીઝન એ છે મિત્રો
કે શીર્ષની જો ઉપાંગોથી બાળક બહાર આવવાની વાત કરીએ તો ઉપાંગ જોડમાં છે બરાબર તો એ ઉપાંગ કોઈ જગ્યાએ મતલબ કે ગર્ભાશયની અંદર કોઈ ભાગે અટકાઈ શકે છે બરાબર પ્રોબ્લેમ ક્રિએટ થઈ શકે છે બાળક ડેમેજ થઈ શકે છે માતાને ક્યાંક નુકસાન થઈ શકે છે બરાબર એટલા માટે નોર્મલી જે આપણે એમ કહી શકીએ કે જે ડિલિવરી થતી હોય છે એની અંદર બાળક બરાબર શીર્ષના ભાગે જ એનો જન્મ થતો જોવા મળે છે બરાબર તો આ એકદમ પાવરફુલ ગર્ભાશયનું સંકોચન પ્રેરાય છે અને એના કારણે બાળક આગળ પેઢાના વાટે ગ્રીવાથી આગળના ભાગે યોનિમાર્ગ તરફ ધકેલાતું હોય છે અને અંતે મિત્રો બાળ પ્રસવની ક્રિયા થતી જોવા મળે છે અને બાળકનો જન્મ થાય છે મિત્રો બાળકનો જ્યારે જન્મ થાય બરાબર એટલે ડોક્ટર જે પ્લેસેન્ટા સાથે જોડાયેલો ગર્ભનાળ એને કટ કરતા હોય છે બરાબર અને એટલે ખબર છે મિત્રો બાળક જ્યારે જન્મ થાય તો ખાલી એક જસ્ટ ચર્ચા છે તો બાળક રડતું હોય છે કારણ કે જ્યારે એનો માતા સાથેનો જે સંબંધ છે બધો તૂટી ગયો છે અને પોષણ એને વાયુ જે મળવા જોઈતા હતા એ પ્રોપર હવે બંધ થઈ ગયા છે બરાબર એટલે એ સ્થિતિમાં એ જોર જોરથી રડવા લાગે છે જેના કારણે એના તંત્રો પણ ધીરે ધીરે કાર્યો કરવા લાગે છે બરાબર એના રુધિરાભિસરણ તંત્રને બધું પ્રોપર જોકે કામ તો કરતું જ હોય પણ શ્વસન તંત્રને બીજા અંગો એક વર્કઆઉટ કરતા હોય છે અને જો બાળક રડે નહીં તો એને જબરજસ્તી ડૉક્ટર રડાવવાનો પણ પ્રયત્ન કરતા હોય છે કે જેથી કોઈ બગાડ કે કોઈ અંદર દાખલ થઈ ગયો હોય એના મુખની અંદર કે એના શ્વસન માર્ગની અંદર તો એ બધું નીકળી જાય અને બાળક સ્વસ્થ રીતે નવી દુનિયામાં એની એક નવી એક શરૂઆત કરી શકે ચલો ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો તો આપણે હવે બુક પ્રમાણે આ જે ટોપિકની ચર્ચા કરી એને જોઈ લઈએ જો શું કહે છે એનસીઆરટી મનુષ્યનો ગર્ભાવસ્થાનો સરેરાશ સમયગાળો આશરે 9 મહિનાનો છે જેને ગર્ભધાન સમય ગર્ભાવધિ કાળ ગેસ્ટેશન પીરિયડ કહે છે ગર્ભાવસ્થાને અંતે ગર્ભાશયમાં શક્તિશાળી મિત્રો સંકોચન પ્રેરાય છે જેના કારણે ગર્ભ બહાર નિકાલ પામે છે એટલે જેને આપણે પ્રસવ તરીકે ઓળખીએ છીએ બાળ પ્રસવની ક્રિયા તરીકે ઓળખીએ છીએ ગર્ભની પ્રસવની આ ક્રિયા બાળક જન્મને પ્રસૂતિ કહે છે જટિલ ચેતા અંતસ્ત્રાવી મિત્રો ન્યુરો એન્ડોક્રાઇન પદ્ધતિ દ્વારા પ્રસૂતિ પ્રેરાય છે મિત્રો ખાસ એમસીક્યુ નીટમાં પૂછાઈ ગયો છે અને આગળ પણ પૂછાવાના ચાન્સીસ રહેલા છે કે ભાઈ બાળ પ્રસવની ક્રિયા કોને આધારે પ્રેરાય છે તો કે જટિલ ચેતા અંતસ્ત્રાવી મિત્રો ન્યુરો એન્ડોક્રાઇન કે ભાઈ એમાં ચેતા તંત્ર અને અંતસ્ત્રાવી તંત્ર બંનેનું એક સંયુક્ત પ્રબળ એક ભાગ ભજવે છે તંત્ર જેના કારણે બાળ પ્રસવની ક્રિયા સરળતાથી થઈ શકે તો એ વસ્તુ પર તમારે ખાસ ધ્યાન કેન્દ્રિત કરવાનું થાય છે પ્રસૂતિ માટેના સંકેતો સંપૂર્ણ વિકસિત ગર્ભ અને જરાયુમાંથી ઉત્પન્ન થાય છે જો આવી ગયો પ્રસૂતિ માટેના સંકેતો સિગ્નલ ક્યાંથી તો સંપૂર્ણ વિકસિત ગર્ભ અને જરાયુમાંથી ઉત્પન્ન થાય છે કે જે ગર્ભાશયના હળવા સંકોચનને પ્રેરે છે મતલબ એ સિગ્નલ એવા ઉત્પન્ન થયા તૈયાર થયેલું બાળક અને પ્લેસેન્ટાઇલ જરાયુ બંને એવા સિગ્નલ મોકલે છે કે જેના કારણે ગર્ભાશયમાં થોડા ઘણા મુવમેન્ટ શરૂ થાય છે થોડું ઘણું સંકોચન હળવું સંકોચન શરૂ થાય છે બરાબર હવે શું કીધું જુઓ જેને ગર્ભના નિકાલની પરાવર્તી ક્રિયા ફિટા એક્ઝેશન રિફ્લેક્સ કહેવાય બરાબર કે ભાઈ ફિટલ એક્ઝેક્શનનો મતલબ શું થાય મિત્રો દબાણપૂર્વક પુશ કરવું એને બહાર ધકેલવું બરાબર એની રિફ્લેક્સ પરાવર્તી ક્રિયા છે મિત્રો બરાબર તો કે ગર્ભ નિકાલની પરાવર્તી ક્રિયા કહે છે આ પ્રક્રિયા માતાની પિચ્યુટરી ગ્રંથિમાંથી ઓક્સિટોસિનનો સ્ત્રાવ પ્રેરે છે મતલબ કે એ જે સંકોચન થોડું ઘણું થયું હળવું સંકોચન એનો મેસેજ માતાની પિચ્યુટરી ગ્રંથિ તરફ પહોંચે છે બરાબર તો ત્યાં પછી પિચ્યુટરી ગ્રંથિ કયો અંતસ્ત્રાવ મિત્રો ઓક્સિટોસિન અંતસ્ત્રાવ મુક્ત કરે છે બરાબર જે ઓક્સિટોસિન અંતસ્ત્રાવ મિત્રો ગર્ભાશયના સ્નાયુ ઉપર જબરજસ્ત શક્તિશાળી સંકોચન માટેની અસર પ્રેરતું જોવા મળે છે અને જેને કારણે ગર્ભાશયનું શક્તિશાળી સંકોચન થાય છે બરાબર જેના બદલામાં તે ઓક્સિટોસિનનો વધુ સ્ત્રાવને ઉત્તેજે છે જેના બદલામાં ઓક્સિટોસિનનો વધુ સ્ત્રાવને શું કરે મિત્રો ઉત્તેજે છે ગર્ભાશય સંકોચન અને ઓક્સિટોસિનના સ્ત્રાવ વચ્ચેની પરાવર્તી ક્રિયા સતત ચાલવાને પરિણામે વધુને વધુ શક્તિશાળી સંકોચન ઉત્તેજે છે એટલે આ પ્રોસેસ સતત ચાલતી રહે મિત્રો બરાબર જો એને વાક્ય શું વાપર્યું છે એને ધ્યાનમાં લઈએ આપણે જો શું કે ગર્ભાશય સંકોચન અને
ઓક્સિટોસિન સ્ત્રાવ વચ્ચેની પરાવર્તી ક્રિયા સતત ચાલવાને પરિણામે વધુને વધુ શક્તિશાળી સંકોચન ઉત્તેજે. મિત્રો વાક્યરચના જુઓ, મતલબ વારંવાર પિચ્યુટરી ગ્રંથિ ઓક્સિટોસિન મુક્ત કરે છે, કારણ ગર્ભાશયનું જેવું સંકોચન રહે ને એ માહિતી એને મગજથી પિચ્યુટરી ગ્રંથિ સુધી પહોંચી જ જાય છે મિત્રો, બરાબર. એટલે કીધું ચેતા અંતસ્ત્રાવી પ્રોસેસ, બરાબર. એટલે વારંવાર ઓક્સિટોસિન મુક્ત થાય છે, એટલે વધારેમાં વધારે સંકોચનની ક્રિયા ચાલતી સતત ચાલતી રહેતી જોવા મળે છે અને બાળકને પુશ કરતું જાય છે ગ્રીવા તરફ, બરાબર. આ સંકોચન બાળકને પ્રસવ માર્ગ દ્વારા ગર્ભાશયમાંથી બહાર નિકાલ તરફ દોરી જાય છે, જેને મિત્રો પ્રસૂતિ કહે છે. અને એક વાત તો પહેલા થઈ ગઈ કે ભાઈ રિલેક્સિન અંતસ્ત્રાવ જે અંડપિંડ દ્વારા મુક્ત થયેલો છે, જે ગર્ભાશયની જે ખાસ કરીને ગ્રીવા અને યોનિમાર્ગવાળા વિસ્તારને શું કરે, થોડું વિસ્તૃત કરે, એટલે બાળકને સરકવામાં શું રહે, સરળતા રહેતી હોય છે. બાળ જન્મ બાદ તરત જ જરાયુ પણ ગર્ભાશયમાંથી બહાર આવે છે, રેડી. અને શું કીધું, જરાયુ પણ ગર્ભાશયમાંથી શું થાય, બહાર આવી જતો હોય છે મિત્રો, રેડી. કારણ કે દરેક ભાગો બહારની તરફ નીકળી જાય છે. શું તમે વિચારો છો કે પ્રેરિત પ્રસૂતિ કરવા માટે ડોક્ટર શું દાખલ કરે છે? તો મિત્રો એના માટેની સાધન તમે 100% માહિતી લેજો, પ્રાપ્ત કરજો, બરાબર. ઓકે, તો અહીંયા મિત્રો પ્રસૂતિનો ટોપિક શું થયો, પૂર્ણ થાય છે. હવે લેક્ટેશન વાળો ટોપિક છે, તો એની પણ ચર્ચા કરી લઈએ મિત્રો. લેક્ટેશન વાળા ટોપિકની વાત કરીએ મિત્રો, બાળકનો જન્મ થાય એટલે બાળકને પ્રોપર પોષણ મળવું જરૂરી છે, સમજજો મિત્રો. બાળકને શું, પ્રોપર પોષણ મળવું જરૂરી છે, અને એના માટે જ સ્તન ગ્રંથિઓનો વિકાસ થયેલો હોય છે, બરાબર. કે જેની અંદર આપણે એમ કહી શકીએ પ્રોલેક્ટિન અંતસ્ત્રાવ પણ સ્તન ગ્રંથિઓના વિકાસની ક્રિયાને ઉત્તેજે છે. તો સાથે સાથે યસ, પ્રોલેક્ટિન જ એક આપણે એમ કહી શકીએ કે આગળ ધોરણ 11ની અંદર મિત્રો આપણે ચર્ચા કરી જ ગયેલા કે મિત્રો પ્રોલેક્ટિન અંતસ્ત્રાવ, બરાબર, કે જે સ્તન ગ્રંથિઓનો વિકાસ પ્રેરે અને બાળકનો જ્યારે જન્મ થાય ત્યારે દૂધ સ્ત્રાવની ક્રિયાને ઉત્તેજે છે, જેથી બાળકના જન્મ બાદ દૂધનો સ્ત્રાવ થાય અને બાળક એ સ્તનપાન કરી અને એનામાંથી એને પોષણ મળતું હોય છે. હવે મિત્રો એ જે લેક્ટેશન કાળનો જે શરૂઆતના દિવસો હોય મિત્રો, એને કોલોસ્ટ્રમ જે પીળાશ પડતું દૂધ હોય છે એની અંદર મિત્રો ઇમ્યુનોગ્લોબ્યુલિન એ એન્ટીબોડીની વધારે સારી માત્રામાં હાજરી હોય છે, જે બાળકની રોગ પ્રતિકારક શક્તિમાં પણ શું કરે, વધારો કરતું હોય છે. એટલા માટે જ મિત્રો બાળકને 100% સ્તનપાન કરાવવું જોઈએ, બરાબર, કે જેથી એની ઇમ્યુનિટી પ્લસ એનો વૃદ્ધિ વિકાસ કે એનો ગ્રોથ પ્રોપર થઈ શકે, બરાબર. એટલા માટે ડોક્ટરો સ્તનપાન માટે દરેકને પ્રોપર, મતલબ કે આપણા સમાજની અંદર તો ઇશ્યુ નથી મિત્રો, પણ જેમ જેમ આપણું કલ્ચર વેસ્ટર્ન તરફ જઈ રહ્યું છે ત્યાં આવા મોટા પ્રશ્નો ઉત્પન્ન થઈ શકે છે, પરંતુ યસ, બાળકને સ્તનપાન કરાવવું ખૂબ જ જરૂર છે. ચલો ક્લિયર. તો હવે બુકની વાક્ય રચના આપણે જોઈ લઈએ. જો માદા સ્ત્રીની સ્તન ગ્રંથિઓ મેમરી ગ્લેન્ડ્સ ગર્ભાવસ્થા દરમિયાન વિભેદીકરણ પામે છે, બરાબર, અને ગર્ભાવસ્થાના અંત તરફ જતા દુગ્ધ સ્ત્રાવ કહેવાતી પ્રક્રિયા દ્વારા દૂધ ઉત્પાદન શરૂ કરે છે. આ નવા જન્મેલા બાળકને ખોરાક આપવામાં માતાને શું કરે, મદદ કરે છે. દુગ્ધ સ્ત્રાવ શરૂઆતના કેટલાક દિવસો દરમિયાન દૂધ ઉત્પાદનને કોલેસ્ટ્રોમ કહે છે, જે ઘણા એન્ટીબોડી ધરાવે છે, જે નવા જન્મેલા બાળકોમાં પ્રતિકારકતા વિકસાવવામાં અત્યંત આવશ્યક છે. બાળકની વૃદ્ધિના શરૂઆતના સમયગાળા દરમિયાન સ્તનપાન બ્રેસ્ટ ફીડિંગ ને ડોક્ટર દ્વારા બાળકના સ્વસ્થ ઉછેર માટે, બરાબર, ભલામણ કરવામાં આવે છે કે ભાઈ બાળકને તમે સ્તનપાન કરાવો જ. હજુ એ કહીશ, આપણા સમાજ કે અહીંયા ઇન્ડિયન જે કલ્ચર છે એની વાત નથી, વેસ્ટર્ન અથવા તો આપણે જે વેસ્ટર્ન કલ્ચર તરફ જઈ રહ્યા છીએ ત્યાં આવા પ્રશ્નો ઉત્પન્ન થઈ રહ્યા છે કે બાળકને જે પ્રોપર સ્તનપાન થવું જોઈએ એ થતું નથી અને જે બાળકના વિકાસની ક્રિયા ઉપર અસર કરી શકે છે. બીજું મિત્રો જોઈએ, મિત્રો એક તો આપણે જે બાળ પ્રસવની વાત કરી એ ટોટલી નોર્મલ ડિલિવરીની વાત થઈ. એક આવે છે સીઝરની વાત, કે જેમાં સર્જરી દ્વારા વાટ કાપ કરીને બાળકનો જન્મ કરાવવામાં આવે છે. તો એ તો ગર્ભાશયના મુખ એટલે કે સોરી આપણે યોનિમાર્ગ દ્વારા બાળ પ્રસવ નથી થતું, એ તો જે પેઢાના ઉપરના ભાગે ડૉક્ટર કટ કરી અને બાળકને બહાર લેતા હોય છે. તો મિત્રો એ વખતે તમે જુઓ લેક્ટેશન કાળમાં થોડો ડિફરન્સ હોય છે, મતલબ કે જે બાળક નોર્મલ જે ડિલિવરી જે કહેવાય બાળ પ્રસવ થાય છે તો બાળકના જન્મ તરત જ દૂધ સ્ત્રાવ શરૂ થઈ જતો હોય છે અને બાળકને તરત જ પોષણ પ્રાપ્ત થાય છે. પણ જે બાળકો સીઝર દ્વારા ઓપરેશન દ્વારા લેવામાં આવે છે મિત્રો, તો એની અંદર
જે કહેવાય ને કે સ્તન ગ્રંથિમાં દૂધનો જે સ્ત્રાવ થવું જોઈએ એના પોષણ માટે, એના માટે થોડો સમય લાગતો હોય છે. જેમ કે અમુક કલાકો, દિવસ, એકાદ દિવસ, બરાબર 1-2 દિવસ એવું સમય લાગતો હોય છે. એનું રીઝન આ છે કે જે સ્તન ગ્રંથિમાં છે તે દૂધ સ્ત્રાવ મુક્ત થાય છે, એ અંતઃસ્ત્રાવી અસર તળે છે. એટલે એ બાળક નોર્મલ ડિલિવરી દ્વારા જે બાળ પ્રસવ થતું હોય એના સાથે રિલેટેડ હોય છે. એટલે એમાં ક્યાંક થોડો ઘણો સમયનો આમ તેમ થાય છે, તો એવા સમયે બાળકને બહારનું પણ પોષણ આપવું પડતું હોય છે, બરાબર. પરંતુ ઓકે, એમાં બહુ મોટો વાંધો આવતો નથી. ચલો, ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા આપણે આપણો આજનો આ ચેપ્ટરનો લાસ્ટ ટોપિક પ્રસૂતિ અને દુગ્ધ સ્ત્રાવ, એ ટોપિક ક્લિયર કટ કરી દીધો, બરાબર. અહીંયા આપણો ચેપ્ટર પણ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર તમારે પરફેક્ટ તૈયાર થઈ જ ગયું હશે, અને પરફેક્ટ કરી બી નાખજો. બોર્ડની અંદર પણ એની સારી એવી વેલ્યુ છે, અને નીટની અંદર પણ સારા એવા એમસીક્યુ પૂછાઈ શકે છે. ઓકે, ગુડ.